અત્યાર સુધી અમારી ચેનલ ધ રિયલ સ્ટ્રીટ ફૂડ વર્લ્ડ સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા। હે ગાઈસ, વેલકમ બીગેન ન્યૂ વિડિયો। તો આજે આપણે આવી ચૂક્યા છીએ ભાવનગરમાં જે મસ્ત દાળ પકવાન મળે છે, કુમકુમ નાસ્તા સેન્ટર। ત્યાં તમે જોઈ લો અત્યારે કેટલી ગરમી છે। અહીંયા કે મસ્ત દાળ પકવાન પણ બનાવે છે અને મસ્ત સાથે સાથે દાબેલી પણ બનાવે છે। જો આપણે આમનું સાદો દાળ પકવાન લઈએ તો તેના 20 રૂપિયા છે અને સિંગ અને સેવ સાથે લઈએ તો 30 રૂપિયા। તો ચાલો આપણે વિડીયો જોઈએ અને કઈ રીતના તે બનાવે છે। દાળ પકવાન આવી ગયો છે, જોઈ લો। તો અંદર જે સેવ, મસાલા સિંગ, આ ડુંગળી પકવાન ને જે અંદર ખાટી મીઠી ને જે બીજી બધી ચટણી નાખી હતી તે બધી। તો ચાલો આપણે ટ્રાય કરીએ। ભાવનગરમાં તમે જોવો તો કદાચ આની સિવાય બીજે મને તો એટલા એરિયામાં તો કંઈ નથી મળતો। એટલે આખા એરિયામાં એક જ લારી છે। આપણે જે રાજકોટ હાઈવે જે છે, ભાવનગરથી રાજકોટ હાઈવે ખરીદાના નાકે, તેનું નામ છે કુમકુમ। જોઈ લો તમે આગળ। આપણે જે અહીંયા તમે આ સ્ટોલ તમારો છે, આપણે આમાં કેટલા વર્ષથી કેટલા સમયથી? 2 વર્ષ પૂરા થઈ ગયા। 20 તારીખ 2 વર્ષ। આ 2 વર્ષથી અહીંયા સ્ટોલ ખોલીને બેઠા। અહીંયા દાબેલી અને દાળ પકવાન, જે દાળ પકવાનની આખા ભાવનગરમાં ખાલી અહીંયા એક જ જગ્યાએ મળે છે। આપણે ઝોમેટો કે સ્વિગીમાંથી આપણે ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો કરો છો? નહીં, એવું કાંઈ નહીં। ખાવું હોય ને અહીંયા આવું હોય તો અહીંયા આવવાનું। ઝોમેટો કે સ્વિગીમાં કંઈ અવેલેબલ નથી। આ તમને અહીંયા ભાવનગરમાં શરૂ કરવાનો વિચાર કઈ રીતે આવ્યો? બસ બીજા બધા ધંધાથી કંટાળે અત્યારે બહુ સારું છે, અત્યારે આમાં સારું છે।
આપણે આજે દાળ પકવાન આજે આપણે વાનગી જે ક્યાંની છે રાજકોટ જામનગર દેસાઈ રાજકોટ જામનગર દેસાઈ ભાવનગરની તો વાનગી છે જ નહીં દાળ પકવાન છે તે આપણે રાજકોટ દેસા બે બાજુ જામનગર ત્યાં બધે વેચાય છે બાકી આખા ભાવનગરમાં અહીંયા એક જ જગ્યાએ મળે છે ત્યાં નાનકડી એવો સ્ટોલ ખોલી ત્યાં બેઠા પણ ભલે નાનકડો સ્ટોલ પણ તમે 5 સ્ટાર હોટલમાં જાઓ તો અહીંયા દેખો સ્વાદ ક્યાંય નહીં મળે ત્યાં નાનકડા એવા સ્ટોલમાં ખાવાની મજા છે એવી મજા ક્યાંય નથી તો જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો વિડીયોને જરૂર લાઈક કરજો જો તમે અમારા આવા નવા વિડીયો જોવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા જેથી કરીને અમારા બધા જ વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં હવે ફરી મળીશું આવા જ નવા વિડીયો લઈને